આલો મારા હસડો શાયર ને જીમ કરવી દો જેમ કરવી દો આ તો કરવી કરજો એ જ્યાં બેઠા રૂડા લાગી જ્યાં બેઠા રૂડા લાગી એ જગ્યા માથે તાણું નો તોડવી બાપ જે જગ્યા માથે પ્રાગ વડલો બાંધ્યો હોય પિયાવું બાંધ્યો હોય એવી જગ્યા એ મારી નાચ એવી જગ્યા માથે કોઈ રીતાની રસિક મામા આ ભગત મામા ભલા માણસો આપણે હમણાં દેવરાજભાઈ કહેતા ને ખરેખર અમે ખાલી તમને જોઈ છે ને તો એવું લાગે છે કે જગતમાં દુઃખ કેવું હોય ને તો કોઈ કેવું ઝાડવું ગોતવું છે આયા લા માણસ નું દુઃખ તો કોઈ કેવું માથું નું ઝાડવું હોય ને રસિક મામા એ પર દુખી જેનું આત્મ દુખ્યો પર દુખી જેનું આત્મ દુખ્યો રુદિયા જેના રડતા એટલે બીજાનું દુઃખ જોઈ અને રાજી થવા વાળો નહીં બીજાનું દુઃખ જોઈ જેનો આત્મો બોલતો હોય એટલે એવી નાયત નું જડે અને બધી નાત એવી નું બધી નાત એવી નું કે બીજાનું દુઃખ જોઈ અને ભલા માણસો પોતાનું ઘર બાર મેલી અને દુઃખે દુબળો થવા એવી બધી નાત નું હોય બધા ભાઈઓ એવા નું હોય બાપનો દીકરો દુખી હોય બાપના દીકરા માથે સંકટ ઘરેણું બધા ભાઈઓ એવા 500 ભાઈઓ હોય 200 ભાઈઓ હોય 50 ભાઈઓ હોય એમાંથી એક જ એવું ઝાડવું હોય રસિક ભુવા બાકી ગોઈતું નો ચડે દુઃખ લઈને જાવ ને તો સામેથી સમાચાર મોકલાવે ઘીરે નથી આ વેળા જીને જોઈ એ આવા દુઃખ જીને જોયા હોય મારી નાત ઈ દુઃખમાં અમારા દેવરાજભાઈ અજયભાઈ ખરેખર ખૂબ નાની ઉંમર છે બાપ ઈ મારી દગાવડીની દયા છે માણસના દુઃખની ખબરું
પણ દીવીના દુઃખની વાતો માંડતા હોય દીવીના અલા હાથ 10 15 પેઢી હોય જાય ને તો દેવીના દુઃખ દેવીની અસુરગતિ નથી મળતી હા એ દેવી વાટ જોઈને બેસે આ એમ નામ નથી થયું આની હાટું થઈ કેવતમાં કીધું છે ને કે દેવી હાટું થઈ અને ઓશિયાળા આહુડા પાડવા પડે રસિક મામા એ આ રસના એમ નામ નથી રસાતી આની હાટું થઈ વાટ જોવી પડે દેવી પાસે રોવું પડે ઓશિયાળું થવું પડે એકલ થવું પડે ભાઈ મેલી દેવા પડે હગુ મેલી દેવું પડે એટલે આના દર્શન એમ નામ નથી થતા આ વાતો કરીને દેવીના દર્શન થઈ જાય એવું નથી આની હાટું થઈ નથી મફતમાં મળતા એના મૂળ ચૂકવવા પડતા દેવીના દર્શન એમ નામ નથી થતા એ દેવીના દાંત લાલ એમ નામ નથી થતા નહીં તો આની હાટું થઈ એરણે સડવું પડે છે વલાથી વિજોગ લેવો પડે છે હગો ભાઈ હોય ને મિલી દેવો પડે બાપના દીકરા મેલવા પડે નાત મેલવી પડે હગુ મેલવું પડે વલા જાય હગુ હોય ને હારું હગુ મેલી દેવું પડે તઈ માથે લોટ લેવાય દેવી એમ નામ નથી મળતી કિરણભાઈ આ તો જે અહીંયા પોગ્યા હોય એને ખબર હોય કેવતમાં કીધું છે ને પાટાનો બાંધનારો હોય ને પીડાની નો ખબર હોય રસિક મામા આ દેવી પાસે એમ નામ નથી જવાતું આની હાટું થઈ અને આખી ખાડી પાર કરવી પડે છે ખાડી વીંધવી પડે છે એ દુઃખની વાદળી વરાય પણ તઈ દેવીને દયા આવે હો રવાજો મારી વસ્તી રવાજો મારી વસ્તી રવાજો ઉછિયાળા જગતે તમને મિલી દીધા છે પણ મેં મિલ્યા નથી હગા ખુજા નાય ખુટી ઓય ધણીને તને કીધી દયા આવશી તને કીધી દયા આવશી તને કીધી રે આબડ પડી હવે તો પોત કઈ થોડી રહ્યો આ પણ તારું એક દી મંડાણ હતું માણસની વાઈટ જોવે છે ભૂપત ભુવા રસિક ભુવા સારું હગું હોય ને તોય માણા વાઈટ જોવે પણ આ જગ્યાની માથે તો તમે જોવો તો ખરો બીજી એક બીજી વાઈટ જોવે આ કેવો હાયરો મારા બાપા એ ઉગડની દીવી મારા દાદા સોતા વિકાઈ અલા પેલાનો સમય હતો ને રસિક મામા તારે કાળે દકાળે હગો કામમાં આવતો હગો હારો હગો હોય આપણું હગુ કામમાં આવતું 2-5 દી ટૂંકા થતા ઈ સમય ની એટલે કીધું છે હગાળે વાલો હગો દુકાળે વાલો દાણો એ જારા માથે ખનખની વેળા પડતી હોય તારે એક આ હા બરોબર
અને માડી જાય આપણો પણ મારો વાત ઈ કરવી છે 52 પાનિયાના સોપડામાં અલા જ્યાં સુધી આય મારા બાપ બિજલાની દેવીની સહી નો થાય અને અમારા બાપુ કોની દેવીની સહી નો થાય તા સુધી દેવીને ગઈ જ નથી વળતી આયા માણસને રાજી નથી કરવા પણ મારા બાપા સોથિયા બિજલાની દેવી મારા દાદા ઉગડી એ મારી તારી કીધી તારી કીધી તું જગતની નહીં તારી એ નર્મદની જગ્યામાં ને મારા બાપ ભીજા ન તોડી હામો હામો હાયરો બતાવો એક બીજી દીવ્યું જ્યાં સુધી દીવીની વાઈટના મેચવા છો તમે વિચાર તો કરો એટલે આ તારે રસી ધોવાનું દુઃખ હોય ને તો આપણાથી એક દી બે દી પાસે નો રે ભાઈ તાથી જાતી ઘર હાબર તારે આટલી આટલી પીઠ દીવી કરાર ના મો પાડી દીધું છે નહીં શેતરું મારા રસી યાદ નહીં તારા હૃદયની તો મને ખબર છે દાદા ઉપરની દેવી પણ દાદા સોથિયા ભીખલાની દેવી નો તારો હૃદયો રોવે છે ને જગત નથી જોતું પણ હું જોઉં છું પાવાની દેવી કારુણી જોઈ રહી છું બેટા આ તારા આયાની માલિકોર છે ઓરતા સર એ ઓરતા તો પૂરા નો કરી દઉં બેટા સિગાની માથે તારી કીધી નો કરું અને મારો રસીકડો આંગળી સીધે અને બેટા જો આંગળી સીધે જો હાલતી નો થાવ તો તમને સોથિયા ભીખલાની દેવીનો મને ખોટ લાગી જાય ભાઈ તારી લાયું રે એ પદ્ધતિ પેલા તું જોઈ આજ આઠમ નો દિવસ અંતે કીધું તું ને મારા દાદા એ બિલાજી ધૂની આ સમય આવ્યો વેળા સોગણી આવ્યો બેટા 52 પાનિયાના સોપડામાં લેખ લખ્યો છે ભૂહાવાનો તો માડું એ મીઠા થવા દીધી એ આ માંડેલું તારું છું એ જગત તો વાટ જોઈને બેઠા હોય જગત રાહ જોઈને બેઠા હોય દઈ દશમન તો વાટ જોઈને બેઠા હોય બેટા એવું બીજું દીવી છે એકલની દગાવડી હો દાદા થોડા ની દીવી છે બેટા અહીંયા મેં કરાર નામું પાડ્યું આ સિગાની માથે મેં અમર બોલ્યું ડાળી છે અને ઉત્થાપન થવા દઉં અને જો જગતને મોકો દઉં યા જગતને રાજી થવા દઉં તો તમને બિજલાની દેવીની દાદા થોડાની દેવીની મને ખોટ લાગી જાય એ ઇન્દ્રમતી સિયા માથે
મારા તારા રૈયાની વસ્તુ હાલ હાલ મારા ભૂમતિયા દુબળું પાણી નબળું ભાગલો પડેલ પડ્યો હિસાબ માંડું અને જો હિસાબ માંડી ગણવું નો ગણી દઉં અને ભાવનગરની જગ્યાની માથે બેટા કુબો વાયરો છે પણ સુદામાં ઘોડે તો કુબે જો ખબરું લેવાનું આવું અને મને રસ્તીની જો ભલે ભલે ખબરું નો લઉં કુબે જો અબર બોલ્યું નો વાવડી દઉં અને હું નથુરાની દેવી ઉદાદા બિસ્લાની દેવી જો હોનાના હાઈડકા નો કરી દઉં ને મારા ભૂપતિયાના તો મને નથુરાની દેવી પણ ખોટ લાગી જાય બજારે રોતા હો નહીં ભાયુ નહીં હગુ મારા બાપા લગી એ ઝાડવે ઝાડવે પાદરે પાદરે રોતા હતા પણ દયા તો થઈ તને આવી એ જગતને દયા નથી આવી મળી આ વસ્તીના ઓશિયાળ આહુડા જોવા તું આવી મારા ભૂપતિયા બેટા તારી કીધી કરી દીધી હો અને આ જગ્યાની માથે મારો ભૂપતિયો કે અને બેટા જો કથા એ તારી સમટી હું બોલું અને આ કાળા તળાવની જગ્યાની માથે બેટા દાદા સોથિયા ભીખલાની દેવી મે રસિકા પાનો વાતો કરી મારા એ હોરાના હાઈડકા કરી દો હાલ તું કી કરી દો પણ મારી બાઈની વાતે થઈ છે હો મે કીધું છે ને ઊભો રહી મારી બોલી ઊભો રહી છે હો અને બેટા તારા ઓરતા છે તારા હૈયાની માલિક હોય ઓશિયાળા ટપોરા માણસ પણ બેટા જો ઓશિયાળા એ ટપોરા જો સાંભળવાનું હું આવું ને તો તું સોચીએ વિકલાની જીવને જીવને મને ખોટ લાગી જાય જા જીવને મને ખોટ લાગી જાય જા સમજાવવા વાળા તને જો હો તો પાડી ડાલે ઢાંકીની વસ્તુ આપણે તારી નહીં પણ મારી વસ્તીની જો મનની નો કરી દઉં અને મારી વસ્તી ઓશિયાળા આહુડા પાડે છે એ ઓશિયાળા આહુડા પાડે અને દેવ ઓશિયાળા થઈ રખડે ને પણ બેટા જો મારી વસ્તીને ઓશિયાળા થવા દઉં અને મારી વસ્તીને જો ઓશિયાળા ટોડાઝર થવા દઈ અને જો સોગડીઓ માયા મેલું ને તો મને સોચ્યા ભીખલાની દીવને પણ ખોટ લાગી જાય જા હા
કોઈ તું નું ખાતી મારા બાપ સોથિયા ભીખલાની દેવી બોલે છે એક દી ભાવનગરની જગ્યામાં તું કહેતી હતી કે મને ગરીબાઈ તો બહુ વાલી છે એ તારો હાયરો છે મારા બાપ ભીખલાની દેવીનું અને મારા બાપ ઉપર દીધી આઈ જો કદાચ મારા દાદા ઉપરની વસ્તી રોતી હોય યા મારા બાપ ભીખલાની દેવી જોતી હોય રવાય દો એ ઓશેલા હુરા પાડશો નહીં બેટા આ મારી બોલ્યું નથી પણ શું કમીનું આવ્યું મને ભીખલાની દેવીને ટપોરો મારો અને બેટા 100 વર્ષેથી હોનું નીકળે અને એમ તો ટપોરે જો હવસાબ નો માંડું ને તો તમને નથુડાની દેવીને મને ખોટ લાગે પણ ભાવનગરની જગ્યામાં તું બોલી આ ઈ જ વસ્તુ છે એક ટકનું હોય તો એક ટકનું પડે આખી જગત માથે તને દયા આવી હે પણ મારા ભૂપતિયાના પૌડા માથે તને દયા નું આવી तुम मेरी गरीब सती माते तन दिया यारी मेरा बाप आम पूछो पापी पेट हाटू થઈ તારી નર્મદી જગ્યા મેલી અને ભાવનગરની જગ્યામાં પડ્યો છું ભાવનગરના રખા વજીતા એની પાસે ભીખ માંગવા નથી માયાનું જોર નથી ભાઈનું જોર નથી રૂપિયાનું જોર એ નથી લાકડીનું જોર मेरी सुधा बाजी मारी गरीबनी हाल કોઈ ને કીધા જેવું એ ઈદી સમય મારી ભૂલાતો નથી હો એ વેળા ભૂલાતી નથી અમારા નાના નાના પહોળે પણ દુઃખ વગર નો ધર્મ મળે દુઃખ વગર એ દુઃખ મળ્યું ને ઉપર ભૂવા ભેટો થયો દેવીનો ભેટો થયો નકર સુખમાં ભેટો પણ દેવીએ ભેટો કર્યો આ તો મારા દાદા નથુડાની દેવી એ મારા દાદા બીજલની દેવી મારા દાદા બીજલની દેવી અને એ નર્મદી જગ્યામાં મારા બાપ રૈલાની રોતક એ મારા દાદા રૈયાની રોતક પડી પણ બેટા કોઈ ભગીરથી થઈ અને આવી તમારી રોતક સાંભળે એ મારી ભૂલીનું ગરાકું થાય અને મારી ભૂલીનો હિસાબ થાય અને બેટા જો કદા આપે વાત નું માંડું અને એકલી દેખાવડી દાદા બીજલાની દેવી તો હિસાબ ન કરી દઉં અને મારી વસ્તીની જો કદાચ એ ઓશેળા ઉડા હોય અને હિસાબ નું માંડું તો મને દાદા ન થોડા દેવી રહીલા દેવી ખોટ લાગી જાય નર્મદી જગ્યાની માથે એ મારા બાપ નથી ભગવો ભેગ લીધો દીવી હાટવો જગતમાં મારું કોઈ નથી એ ભલા માણસો દીવી અલા કોક તો માણાના દુઃખ ભાંગે
પણ દેવીના દુઃખ ભાંગ્યા, દેવીના લાલ દાંત કરાવ્યા, મારા બાપ નથુનો ભગવો ભેગો કરાવ્યો અને જીવતા સમાધિ લીધી. મારી દેવી તારી વગર નહીં જીવાય. અને આજ કદાચ મારા ભૂપતિ બેટા શું મને થોડાની દેવી પૂરા પરાવે અને બેટા જો ટપોરે ટપોરે જો હિસાબ ન કરું અને જો ટપોરે ટપોરે ગણવટ ન ગણી દઉં અને મને વસ્તુનું દુઃખ હોય અને બેટા સિંહાના રેણ મારું પણ કોઈ મારી નાચની અંદર જો દુઃખ હોય અને આજ મને થોડા દેવી ટપોરે ઉપર આય અને બેટા જો મારી નાચના દુઃખ હોય અને જો ઓગાળી પી નો જાવ ને તેથી તો થોડાના ભાગલે દેવી નહીં જાય, તો થોડાના ભાગલે દેવી નહીં જાય. વસતી યા કોયલા મન નતુડાની જીવી ને હોય બેટા મારી વસ્તીના દોયલા મને નથુની દીવી ને હોય અને મારા હોયલા મારી નાઈટ ને હોય. મારી નાઈટ ટપોરો માર્યો છે ને અને હોય કોઈ દુખ્યું આ સિગાની માથે મારી કરાર નામું એક દી મારી બોલ્યું પડી છે. દાદા ઉપરની દેવી, એ દાદા માલિયાની દેવી, દાદા સોચિયા ભીખલાની દેવી જમવા ઉતરી છે. એની વેળા આવી છે, એની સોઘડીઓ આવી છે, એનું અમૃત સોઘડીઓ આવી ગયું છે. અને બેટા 52 પાટિયાનો સોપડો મારા હાથમાં છે અને મારી નાયક મને ટપોરા મારે. પણ બેટા જો ટપોરે ટપોરે મારી નાયકનું દુઃખ હોય અને આ સોઢે કોઈ મારી નાયકની અંદર જો દુઃખી આવ્યા હોય અને બેટા જો દુઃખ નો ભાંગી દઉં અને જો સિંહના રેણ નો મારું ને તો તો એક થોડાના પાસે દેવી નથી, તો તો એક થોડાના પાસે દેવી નથી. એ આ શબ્દ જે દેવી બોલી હતી અને કરી હતી ભાવનગરની જગ્યામાં ઝૂંપડા કુબા વાળા એક કુબા પણ સોનાના પાયા નખાવી દીધા, એ બંગલા બનાવ્યા. દાદા નથુની દીદી મારી વસ્તીના આહુડા જોઈ આપ્યા. વાતુની હાલનારી તે મારી દુઃખની વાતુની સાંભળનારી તું મારી સુખ દુઃખની એ હગાતન મારી સુખ દુઃખની વાય મારા બાપ દિલાની દીવી મારા બાપ નથુની દીવી નથુ સુખ દુઃખ નો સંઘાતી તો તું બને. તું સુખ દુઃખ નો ભાગ્યો બને. એ તારી વસ્તીના તો દુઃખ ને જોયા. કાળા તળાવની જીગાની માથે 52 પાણીનો સોપડો તે સંભાળ્યો. નર્મદી જીગાની માથે 52 પાણીનો સોપડો મારા બાપુ એ કરાર નામ ઉપાડી મારી નાચતી દેવી બોલી ને બને तुमको ना लिख लिया
જેવતા બન તાબા તવની લાગી દીદી મારા દાદા તુની એ આ તો એનો સમયની વેળા કારણ કે હમણાં એનો જમવાનો સમય થઈ જાય છે જમવાના સોઘડિયા આવી જાય છે બડી તું તો આદિ અનાદિથી બોલતી આવે છે આજે આમાંથી શેતરીશ ને બેટા અને મારી વસ્તીને જો શેતરમાં ઊભી થઉં અને મારી વસ્તીને જો શેતરમાં ઊભી થઉં અને મારી વસ્તીની માયા મેલી જો હાડા તંડે ગ્લાસ વેગળી જાવ હારાનું હથવારો કરી અમારી નબળ વસ્તી જો માયા મેલું તો તા કાળા તળાવની જગ્યાની અંદર દાદા માલ્યની જીવી અને સોત્યા ભીખની જીવી બધું ખોટ લાગી થઈ જા ये मारी पीड़ी पाखली ये